હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે મારા વાનગી ખજાનામાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું માત્ર 1 કપ પૌવાનો ઉપયોગ કરી અને સમોસા, કચોરી અને પકોડા બધી જ વસ્તુને ફેલ કરી દે ને એટલી મસ્ત વેરાયટી. ઉપરથી જેટલી ક્રિસ્પી છે ને અંદરથી એટલી જ સોફ્ટ છે. તમે જુઓ, આવી સ્વાદિષ્ટ ઓઇલ ફ્રી વેરાયટી જોવા માટે વિડીયો એન્ડ સુધી જોજો. ચાલો બનાવીએ 1 કપ પૌવાનો ઉપયોગ કરી અને ડીશ ભરી અને નવી વાનગી. સ્પેશિયલ વેરાયટી બનાવવા માટે અહીંયા મેં 1 કપ જાડા પૌવા લીધા છે, જે આપણે પૌવા બટેટામાં ઉપયોગમાં લઈએ છીએ ને એ જ પૌવાનો ઉપયોગ કરી અને આજે આપણે સ્પેશિયલ વેરાયટી બનાવવાની છે. પૌવાનો ઉપયોગ કરતાં પહેલાં પૌવાને સારી રીતે ચોખ્ખા કપડાથી લૂછી લેવાના, જેથી પૌવા પર લાગેલી થોડી ઘણી ડસ્ટ હશે ને તો એ દૂર થઈ જશે. પૌવા આપણે પીસવાના છે, તો એક મિક્સર જાર લઈશું અને ચાળેલા પૌવા મિક્સર જારમાં ઉમેરી દઈશું. અહીંયા પૌવા પીસી અને જુઓ કે રવા જેવા ટેક્સચર સાથે આપણો પૌવાનો પાવડર તૈયાર થઈ ગયો છે. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. તો પહેલાં આપણે એક બેઝ તૈયાર કરવાનો છે. એના માટે ગેસ પર કડાઈમાં માત્ર 2 ચમચી જેટલું જ તેલ ઉમેરશું. તેલ ગરમ થતાં અડધી ચમચી જીરું ઉમેરશું. જીરુંની સાથે જ 1 મરચું, 1 ટુકડો આદું અને 4 થી 5 કળી લસણ પીસી અને તૈયાર કરેલું છે. તો આદું, મરચાં અને લસણની પેસ્ટ પણ ઉમેરી દઈશું. બધી જ સામગ્રી તેલમાં એકદમ સરસ સાંતળી લેશું. અહીંયા બધી જ સામગ્રી એકદમ સરસ સંતળાઈ ગઈ છે. ચપટી હિંગ ઉમેરશું. 6 થી 7 મીઠા લીમડાના પાન લીધા છે, જે બારીક સમારીને લીધેલા છે. અને એની સાથે જ 2 ચમચી તલ ઉમેરી દઈશું. આ વેરાયટીમાં તલનો ટેસ્ટ બહુ સરસ આવે છે, એટલે ખાસ ઉમેરવાના. તલ જો તમે પહેલાં જ તેલમાં ઉમેરી દેશો ને તો ફૂટી અને બહાર ઉડશે. એટલે આપણે બાકીની સામગ્રી બધી ઉમેરી દેવાની, છેલ્લે તલ ઉમેરવાના, જેથી તલ બિલકુલ બહાર ના ઉડે. તલ સરસ ફૂટી જાય ને એ પછી આપણે 1 ચમચી વરિયાળી ઉમેરશું. વરિયાળી પણ સરસ સાંતળી લેશું. તો અહીં આપણો વઘાર એકદમ મસ્ત તૈયાર થઈ ગયો છે. હવે આપણે 1 કપ પૌવા લીધેલા ને તો 1 કપ પાણી ઉમેરશું. પૌવા અને પાણીનો રેશિયો આપણે સરખો રાખશું. બધું સરસ મિક્સ કરી લેશું. અહીંયા બધું સરસ મિક્સ કરી લીધા પછી 2 ચમચી જેટલા કાચા સિંગદાણાનો ભૂકો લીધો છે, જે મેં અધકચરા ખાંડી લીધા છે. તમે જોઈ શકો છો. આ વેરાયટીમાં સિંગદાણાની બહુ મસ્ત ટેસ્ટ આવે છે, એટલે ખાસ ઉમેરવા. હવે થોડા બેઝિક મસાલા કરી લઈએ. તો જેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી લાલ મરચું. તમે બાળકો માટે બનાવતા હોય તો લાલ મરચું કે લીલું મરચું સ્કીપ કરી શકો છો. ચપટી જેટલી હળદર ઉમેરશું અને થોડો ગરમ મસાલો પણ ઉમેરી દઈશું. બધા જ મસાલા સરસથી મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ થોડી ફાસ્ટ કરશું, જેથી આપણું મિશ્રણ ઝડપથી તૈયાર થઈ જાય. હવે અહીંયા તમે જોઈ શકો છો કે આપણું મિશ્રણ સરસ ઉકળી ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી દઈશું અને જે આપણે પૌવા પીસી અને પાવડર તૈયાર કરેલો છે ને એ પાવડર આપણે કડાઈમાં ઉમેરી દઈશું. પણ એકી સાથે નહીં ઉમેરીએ. પૌવાનો પાવડર ઉમેરતા જશું અને આ રીતે મિક્સ કરતા જશું. હવે અહીંયા પૌવાનો પાવડર તો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. પૌવાને બાઇન્ડિંગ આપવા માટે 2 થી 3 ચમચી જેટલો ચણાનો લોટ પણ ઉમેરી દઈશું. ચણાનો લોટ ઉમેરવાથી પૌવાને બાઇન્ડિંગ તો મળશે જ, સાથે સાથે આપણે બનાવશું ને એ વેરાયટી એકદમ સ્વાદિષ્ટ પણ બનશે. બધું જ સરસ મિક્સ કરી લેવાનું છે. આ ટાઈમે ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. અહીંયા બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને થોડી વાર ઢાંકણ ઢાંકી દેશું, જેથી વરાળમાં જ પૌવા અને ચણાનો લોટ સરસ બફાઈ જાય. આપણે માત્ર 2 મિનિટ જ મિશ્રણને ઢાંકીને રાખેલું છે. જુઓ કે સરસ વરાળ થઈ ગઈ છે, મીન્સ કે વરાળમાં આપણો લોટ સારી રીતે બફાઈ ગયો છે. હવે તૈયાર કરેલો લોટ એક બીજા બાઉલમાં કાઢી લેશું, જેથી ઝડપથી ઠંડો થઈ જાય. હવે આ વેરાયટી સુપર ટેસ્ટી બને અને ખાવામાં એકદમ સોફ્ટ થાય એ માટે અહીંયા મેં 1 નંગ બાફેલું બટેટું લીધેલું છે. બાફેલું બટેટું છે ને આ રીતે છીણીને ઉમેરી દેશું. આપણું મિશ્રણમાં બિલકુલ લમ્સ ના રહે અને આપણી વેરાયટી એકદમ સ્મૂથ તૈયાર થાય. બટેટા છીણી લીધા છે. હવે એની સાથે 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરશું અને ફ્રેશ સમારેલી કોથમરી પણ ઉમેરી દેશું. બધું જ એક વખત હાથેથી ચોળી અને સરસથી મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, માત્ર 1 કપ પૌવામાંથી ઢગલાબંધ તમારી આ વેરાયટી તૈયાર થશે. ત્યાં જુઓ કે આપણે જેવો રોટલીનો લોટ બાંધીએ ને એવો આ લોટ તૈયાર થઈ ગયો છે અને એકદમ સ્મૂથ જોઈ શકો છો ને ફ્રેન્ડ્સ. હવે તૈયાર થયેલા લોટમાંથી તેલવાળો હાથ કરી અને નાની નાની ટીકી તૈયાર કરી લેશું.
બે હાથ વચ્ચે આ રીતે કરશો ને એટલે એકદમ સ્મૂથ ટીકી તૈયાર થશે. જુઓ, આ રીતે મીડિયમ સાઇઝની ટીકી બનાવી અને એક પ્લેટમાં રાખતા જશો. અહીંયા બધી ટીકી વાળી લીધી છે. અને ફ્રેન્ડ્સ, જો તમારે સવારે લંચ બોક્સ કે નાસ્તામાં ટીકી આપવી હોય તો રાત્રે તૈયાર કરી અને એરટાઇટ ડબ્બામાં ભરી અને તમે સ્ટોર કરી શકો છો. સવારે જ્યારે જરૂર પડે ત્યારે ડીપ ફ્રાય કે સેલો ફ્રાય કરી અને તમે એન્જોય કરી શકો છો. હવે આગળની પ્રોસેસ ગેસ પર કરીએ. તો આજે આ વેરાયટી આપણે ડીપ ફ્રાય કરશું. તમે ઈચ્છો તો સેલો ફ્રાય કરી શકો છો કે પછી ઓવન કે એર ફ્રાયરમાં શેકીને પણ ઉપયોગમાં લઈ શકો છો. તેલ એક વખત સરસ ગરમ થઈ જાય ને એટલે એક એક કરી અને ટીકી આપણે તેલમાં ઉમેરી દઈશું. ટીકીને તેલમાં ઉમેરીને તરત જ પલટાવવાની નથી, થોડી સેટ થવા દેશું પછી પલટાવશું. એક બાજુ ટીકી થોડી તળાઈને એટલે હળવા હાથે પલટાવી લેશું. ફ્રેન્ડ્સ, એક વાતનું ધ્યાન રાખવાનું છે કે હાઈ ફ્લેમ ઉપર જ આપણે ટીકીને તળવાની છે. સ્લો ગેસ ઉપર કે તમારું તેલ થોડું એ ઠંડુ હશે ને તો ટીકી તેલમાં પડતા વિખેરાઈ જશે. અહીંયા ટીકી સરસ ગોલ્ડન બ્રાઉન ઓઇલ ફ્રી ટીકી તૈયાર થઈ ગઈ છે. એક પ્લેટમાં લઈ લેશું અને આ રીતે બાકીની બધી જ ટીકી તળી અને તૈયાર કરી લેશું. અહીં આપણી બધી જ ટીકી તળી અને તૈયાર છે. અને લુક જુઓ ફ્રેન્ડ્સ, કેટલો મસ્ત સરસ લુક આવેલો છે. એકદમ મસ્ત ગોલ્ડન બ્રાઉન. ફ્રેન્ડ્સ, દેખાવ જેટલો સરસ છે ને એના કરતાં સ્વાદ અનેક ગણો સરસ છે. ઉપરથી જેટલી ક્રિસ્પી છે ને ખાવામાં એટલી જ સોફ્ટ. આજનો વિડીયો કેવો લાગ્યો? વિડીયો પસંદ આવ્યો હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો. અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.